હવે જો પ્રશ્ન 2 63 પેજ નંબર ઉપર જે પ્રયત્ન કરો આપ્યો છે એમાં પહેલા પ્રશ્નનો બીજો પ્રશ્ન છે જેમાં ત્રણ સંખ્યા છે 15 25 અને 30 એટલે આપણે ત્રણ સંખ્યા નામ એવું લેવા 15 25 અને 15 કેવી સંખ્યા છે એ પહેલા કેવો મને જેને આવડે હાથ ઊંચો કરશે હાર્દિક એકી 25 હર્ષ એકી 30 ધારા બેકી બે એકી સંખ્યા છે ને એક બેકી સંખ્યા છે અવયવ મેળવીએ તો આપણને ખબર પડશે 15 ના અવયવ જો સાવ સરળતાથી જો તમને આવડતું હોય તો ઈઝીમાં ઈઝી થઈ જશે 3 ના ઘડિયા 15 આવે 3 પંચા 5 એકાને આ 15 ના અવયવ પૂરા થઈ 25 ના અવયવ 25 કયા ઘડિયામાં આવે 4 ના ઘડિયામાં 25 ક્યારે આવે હોય ને 5 ના ઘડિયામાં ક્યારે 5 એકાને થઈ ગયું એકી સંખ્યા ના અવયવ ઈઝી થઈ ગયા દરેક એકી સંખ્યા ને ઈઝી થાય એવું નથી હો ક્યારેક જ એવું બને પછી 30 ને તમે બેકી સંખ્યા છે એટલે બે વડે ભાગવા પડે 30 ના બે ભાગ પાડો કેટલા મળે 15 હવે જો 15 ના અવયવ પાછા હતા ઈ નહીં એ મળ્યા કે ન મળ્યા આનું આ બેઠું અહીં મૂકવાનું છે ઘણી વખત આવો સહેલો દાખલો આપણને મળી જાય થઈ ગયો હવે લઈએ 15 ના અવયવ 15 ના અવિભાજ્ય કયા કયા મળ્યા 3 ગુણ્યા 5 નાનેથી મોટા તરફ જવાનું 25 ના અવિભાજ્ય અવયવો કયા કયા મળ્યા 5 ગુણ્યા 30 ના અવિભાજ્ય અવયવો કયા કયા મળ્યા હવે લેવાનું છે આપણે લસા શોધવાનો છે કોનો 15 25 30 એટલે 15 25 અને 30 ના સામાન્ય અવિભાજ્ય અવયવો કયા કયા મળશે હા ના મળે ત્રણેયમાં સરખું હોય ને એવી જ સંખ્યા લેવાય એક જ સંખ્યા સરખી છે બે માં સરખું હોય એવું ન ચાલે ત્રણેયમાં સરખું હોવું જોઈએ કેટલા મળ્યા 5 તો દાખલો ઈઝી થઈ ગયો 15 25 અને 30 નો પાંચ છે સામાન્ય નહીં ડાયરેક્ટ ગુસા કેટલો છે 5 છે બસ આટલું જ કરવાનું છે સમજાય આવડશે